આપ જોઈ રહ્યા છો સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઈવ. નમસ્કાર, જય માતાજી. હું અમદાવાદ શહેરના વસ્ત્રાલ ગામના છેવાડે ખેતરની અંદર જ્યાં સાક્ષાત જાફરીમાનું સ્થાનક છે એના દર્શને અત્યારે હું ઉપસ્થિત છું અને એના કવરેજમાં છું. હું સ્ટાર ન્યૂઝ ગુજરાતી તરફથી દિલીપ કુમાર અને મારી સામે જે બિરાજમાન જે સેવક છે મહારાજ છે હરિભાઈ રાવલ મહારાજ, કે જેઓ ખેડૂત છે, ખેડૂતની સાથે ભૂદેવ છે. તો આ જગ્યા પર એ માત્ર ને માત્ર સેવા કરવા માટે અહીંયા ઉપસ્થિત રહે છે. જોબ એમની ચાલુ છે અને એમાંથી એક દિવસની જે રજા હોય એ દિવસે શુક્રવારે એ સેવા માટે અહીંયા બેસે છે અને અહીંયા આગળ ઘણા પણ દુખ્યા આવે છે અને પોતાના દુઃખનું નિવારણ મળે છે. કોઈ પણ જાતના અહીંયા વ્યવહાર થતા નથી, માત્ર માતાજીના આશીર્વાદ મળે છે અને ઘણા લોકોને સાજા પણ મળે. જે પણ અહીંયા આગળ આ ચઢાવોને જે કંઈ આવે છે એનું એક વાર્ષિક, જેમ આજે તમે જોયું એ રીતે લોકોને જમાડી અને કુવાસીઓને દાન કરી અને આ સેવાનું કામ કરે. તો આપણે મળીએ હરિભાઈ રાવલને. હરિભાઈ રાવલ, હરિભાઈ જય માતાજી. જય માતાજી. તમે આજે સેવાનું કાર્ય કરો છો એની વિશે થોડી કંઈક રોશની આપશો મા ઝાપડીની. અને તમારો અવિરત સેવાનું કાર્ય ચાલે છે અને અત્યારે જે તમે વન ટાઈપ ઓફ જેને કહેવાય કે ભંડારો કે પ્રસાદીનું કામ કર્યું, તો તમે આજની આ માતાજી આપણી ઝાપડીમાંની કંઈક માહિતી આપશો. આપણે 12 મહિના જય માતાજીની સેવા કરીએ છીએ. એમાંથી જે ભાવી ભક્તોએ જે તે જે મૂક્યું હોય દાન દક્ષિણા એનો 12 મહિને આવો એક દિવસ હવન અને ભંડારો કરી દઈએ છીએ અને આપણી અવિરત સેવા ચાલુ. અચ્છા, અહીંયા આગળ જે લોકો દર્શનાર્થી આવે છે એ લોકોમાં કોઈ કોઈ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. જી. અને જે લોકોને કામ થાય છે સ્વૈચ્છિક પોતાની પાળે માતાજીની પાળે મૂકે છે એ બધું દાન દક્ષિણા આપણા ભંડારામાં ઉપયોગમાં લઈ લઈએ છીએ, વાપરી નાખીએ છીએ. અઠવાડિયામાં એક દિવસે રજા હોય છે અને એ દિવસ તમે શુક્રવારે સેવામાં આપો છો, તમને કેવી અનુભૂતિ થાય? રજાનો દિવસ આપણે સેવામાં આપી દઈએ એ તમને કેવો અનુભવ થાય છે? બસ સરસ, બધા અહીંયા આનંદ થાય એ જ આપણને બસ. તો મારી હું તમને એક અરજ કરીશ કે તમારા આશીર્વાદ, માના આશીર્વાદ તમામ દર્શક મિત્રોને મળે, દર્શનાર્થીઓને જે લોકો આ વિડીયો જોયો બધાને આશીર્વાદ મળે, ખુશ રહે, તંદુરસ્ત રહે અને સલામત રહે. તો આ છે વસ્ત્રાલ ગામના ખેતરમાં બિરાજમાન માં ઝાપડીના સ્થાનકની આ પ્રદર્શન હરિભાઈ રાવલ મહારાજ.